विद्यार्थी मित्रों ने मारो लास्ट वीडियो मूको तो जेमा रिमीडियल मा जे स्टूडेंट्स छे ए लोको ने पास करवानी जीटीयू वाळाए बात करी थी। तो विद्यार्थी मित्रों अवरनवर हूँ वीडियो मूकतो जाईश अने जेम जेम जीटीयू नी न्यू गाइडलाइन्स आवशे ए रीते पण तमारी माटे वीडियो मूकतो जाईश। आज माटेनो जे वीडियो छे ए घणा बधा स्टूडेंट्स नी फरमाइश उपर बनायो छे जे मिकेनिकल ब्रांच मा छे छठा सेम डिप्लोमा मा ई लोको ने टूल एंजीनियरिंग करीने एक सब्जेक्ट छे टूल एंजीनियरिंग करीने सब्जेक्ट मा विद्यार्थी मित्रों ने घणा बधा फोन मेसेज आव्या हता मने के सर एना काई आईएमपी होय तो अमने दियो। तो विद्यार्थी मित्रों आज नो वीडियो खास तमारी माटे चेप्टर नंबर 1-5 ना इम्पोर्टेंट क्वेश्चन के जे तमारे 56 मार्क नु पेपर छे जेनो वीडियो मैं अगाउ पण पेपर स्टाइल मां मूकेलो छे ई 56 मार्क्स नु पेपर स्टाइल प्रमाणे तमारे प्रिपेरेशन करवानी छे विद्यार्थी मित्रों। तो મેં અહીંયા ચેપ્ટર નંબર ફર્સ્ટ અને ચેપ્ટર નંબર 3 આપેલું છે બોર્ડમાં જેટલું સમય છે વિદ્યાર્થી મિત્રો એ પ્રમાણે તો ચેપ્ટર નંબર ફર્સ્ટમાં વ્યાખ્યા આપો ટૂલ ટૂલ ડિઝાઇન ટૂલ એન્જિનિયરિંગ પ્રોસેસ પ્લાનિંગ આ બધી કદાચ વ્યાખ્યા પૂછે તો 3 માર્કમાં પૂછી શકે છે વિદ્યાર્થી મિત્રો 3 વ્યાખ્યા ટૂલ એન્જિનિયરની ફરજો લખો તો 6 મુદ્દા તમારે ઓછા ઓછા લખવાના હોય જો 3 માર્કમાં પ્રશ્ન પૂછ્યો હોય તો ટૂલ એન્જિનિયરિંગમાં પ્રોસેસ પ્લાનિંગનું મહત્વતા મીન્સ કે ઇમ્પોર્ટન્સ ઓફ પ્રોસેસ પ્લાનિંગ ટૂલ એન્જિનિયરિંગની મહત્વતા જણાવો टूल एंजीनियरिंग में प्रोसेस प्लानिंग और टूल एंजीनियरिंग बे क्वेश्चंस विद्यार्थी मित्रों अलग अलग है और खास ध्यान रखो आ जितना प्रश्न है ये 3-7 अथवा तो विद्यार्थी मित्रों कदाच तुमने पेपर में तुमने आनी पहला एक बताया हूं कि इनके डिप्लोमा वाला पेपर 47 मार्क्स से पूछे तो ए लोगों ने पहला 14 क्वेश्चन वाला 2 मार्क वाला तो ये आमाथी तुमने विद्यार्थी मित्रों प्रश्न ही खूब ज काम लागसे। आगे बढ़िए प्रोसेस प्लानिंग की महत्वता और उपयोग जनाओ दिस इम्पोर्टेंस ऑफ प्रोसेस प्लानिंग एंड इट्स फंक्शंस। मैं विद्यार्थी मित्रों इंग्लिश में ट्रांसलेट करते जाऊँ तो थोड़ू घणु तो जे कोई स्टूडेंट्स इंग्लिश मीडियम में हो तो ई लोगों ने पण वांधो न आवे। प्रोसेस प्लानिंग और टूल प्लानिंग पद्धति ना बे पगथिया जनाओ मीन्स के मेथड ऑफ प्रोसेस प्लानिंग एंड टूल प्लान। यूनिवर्सल एक्स ना घटकों ना नाम जनाओ मीन्स के यूनिवर्सल एक्स घटक 8 नाम लीधा है 6-4 नाम वाँचो तो घना बदा कई बहुत मोटो प्रश्न नहीं। मोशन इकोनॉमी ना सिद्धांत जनाओ मीन्स प्रिंसिपल ऑफ मोशन इकोनॉमी। टूल पर्पसर ने असर करता परिबड़ों लखो टूल प्लानिंग ना हेतु लखो। विद्यार्थी मित्रों आज प्रश्न है एमां टूल एंजीनियरिंग में प्रोसेस प्लानिंग ना महत्व टूल एंजीनियरिंग की फरज व्याख्या आई है बहुत महत्व प्रश्न है। डायरेक्ट कोस्ट इनडायरेक्ट कोस्ट और फिक्स कोस्ट ने कसर करकसर केवी रीते करी शकाय एनी जे शक्यता हो छे ए तमारे जणावानी छे। विद्यार्थी मित्रों छेल्लो प्रश्न जे मोस्ट मां मोस्ट आईएमपी छे 99.99 टका ई पूछवानो छे ई छे टूल ज्योमेट्री माटे सिंगल पॉइंट कटिंग टूल ट्विस्ट ड्रिल अने मिलिंग कटर माटे तमारे आकृति दोरी अने घटकोना नाम मींस के जेने नोमेनक्लेचर कहेवामां आवे छे ई तमारे दर्शावाना छे। આગળ વધીએ તો ચેપ્ટર નંબર 3 માં બહુ જાજો ટાઈમ નો લો વિદ્યાર્થી મિત્રો તમારી માટે વ્યાખ્યા આપો લોકેશન લોકેટર્સ અને ક્લેમ્પિંગ આ એવો પ્રશ્ન છે કે જે 3 માર્ક માં પૂછાઈ શકે છે। લોકેટર ના પ્રકાર લખી અને ગમે તે બે સમજાવો આકૃતિ સાથે ગમે તે બે ઈઝી લોકેટર્સ પકડી લેવાના। ક્લેમ્પિંગ ના પ્રકાર લખી અને તેના ગમે તે બે પ્રકાર જણાવો। 3-2-1 નો પ્રિન્સિપલ મોસ્ટ એમપી પ્રશ્ન આ 3 પ્રશ્નો તો વિદ્યાર્થી મિત્રો હોઈશે જ અને ફૂલ પ્રૂફિંગ અને ઇન્જેક્ટિંગ સમજાવો વિદ્યાર્થી મિત્રો। આ જે એવા પ્રશ્નો છે 5 પ્રશ્નો કે જેમાંથી 2-3 પ્રશ્ન પૂછાવાની શક્યતા પૂરેપૂરી છે વિદ્યાર્થી મિત્રો ખાસ ધ્યાન રાખજો। હવે આપણે આગળ ચેપ્ટર નંબર 2 અને ચેપ્ટર નંબર 4 જોશું। તો વિદ્યાર્થી મિત્રો હવે આગળ વધીએ ચેપ્ટર નંબર 2 અને ચેપ્ટર નંબર 4 બોલામાં ચેપ્ટર નંબર 1 અને ચેપ્ટર નંબર 3 આવી ગયું હતું જગ્યા પ્રમાણે। ચેપ્ટર નંબર 2 માં कटिंग टूल मटेरियल ना नाम लखो मूलभूत लाक्षणिकता अने तेना उपयोग लखो। कटिंग टूल नी व्याख्या मींस मटेरियल ना नाम लखो अने उपयोग छे ने ए बहु बधी वार प्रश्न पूछाई गया छे। तेना गुणधर्मो पण घणी बधी वार पूछाई गया छे विद्यार्थी मित्रों। टूल मटेरियल ने पसंद करवाना परिबळो लखो मींस के फेक्टर्स फॉर टूल मटेरियल। हीट ट्रीटमेंट नी व्याख्या आपो प्रकार लखो अने जरूरियात लखो अने तेना उपयोग लखो। आ विद्यार्थी मित्रों प्रश्न बहु आईएमपी छे बहु बधी वार पूछाई गयो छे। નીચેના કટિંગ ટૂલ્સની રીશાર્પનિંગની પદ્ધતિ લખો વિદ્યાર્થી મિત્રો। આજે 3 નામ લખ્યા છે ને HSS બીટ CTD અને ટ્વિસ્ટ ડ્રિલ આ 3માંથી એક તો હશે જ તો વિદ્યાર્થી મિત્રો ખાસ એની આકૃતિ ધ્યાનમાં રાખજો અને એના જે નોમેનક્લેચર છે કે નામ જે તે પણ હોય છે તેનો પણ સરખી રીતે લખી અને પ્રશ્નના પૂરેપૂરા માર્ક ખેંચવાની વાત છે।
સામાન્ય મિલિંગ અને ડ્રિલિંગ મશીનની ટૂલ હોલ્ડિંગ અને માઉન્ટિંગની પ્રણાલી લખો વિદ્યાર્થી મિત્રો. એટલે આ સેકન્ડ ચેપ્ટરમાં આટલા પ્રશ્નો છે. વિદ્યાર્થી મિત્રો, બધા પ્રશ્નો તો હું તમને એમ નથી કહેતો કે આમાંથી બધા પ્રશ્ન પૂછાય, પણ જે મને ફૂલ આઈએમપી લાગ્યા છે પ્રશ્નો, એ પ્રશ્નો મેં બોર્ડ ઉપર લખેલા છે. ચેપ્ટર નંબર 4 જેનું નામ છે જીગ અને ફિક્સર્સ, મોસ્ટ આઈએમપી ચેપ્ટર છે. આમાંથી ઓછામાં ઓછું તમને 15 માર્કનું તો પૂછાશે. વ્યાખ્યા આપો જીગ અને ફિક્સર્સ ની, અને બંનેના તફાવત લખો. ચાર ચાર મુદ્દા લખવાના. કેટલા વિદ્યાર્થી મિત્રો તફાવત લખવાના? ચાર ચાર. જીગ અને ફિક્સર્સ ડિઝાઇન માટે વપરાતા સામાન્ય સિદ્ધાંતની યાદી લખો. હવે આ પ્રશ્ન વિદ્યાર્થી મિત્રો બહુ આઈએમપી છે. જીગ અને ફિક્સર્સ ના પ્રકાર લખી અને ગમે તે બબ્બે સમજાવો. હવે હું તો તમને બબ્બે કહું છું, રિયલમાં પૂછાય છે એક એક, પણ જો 7 માર્ક ના પ્રશ્નમાં પૂછાઈ જાય તો કદાચ 2 પૂછાઈ જાય. એમાં ચેનલ જીગ કરીને છે, પ્લેટ જીગ ને ચેનલ જીગ, એ મોસ્ટ આઈએમપી છે. જીગ બુશી એટલે શું? તેના પ્રકાર લખીને તેના ગમે તે બે પ્રકાર સમજાવો આકૃતિ સાથે. ડ્રિલ બુશ પસંદ કરવા માટેના પરિબળો લખો. ગ્રાઇન્ડિંગ ફિક્સર એટલે શું? ડિઝાઇન માટે ખાસ ધ્યાન લેવા જેવા મુદ્દા લખો. અને વેલ્ડિંગ ફિક્સર માટે જરૂરિયાત લખો. જીગ અને ફિક્સરની પસંદગીના પરિબળો લખો. તો વિદ્યાર્થી મિત્રો આટલા પ્રશ્નો જે છે એ ચેપ્ટર નંબર 2 અને ચેપ્ટર નંબર 4 માં છે. હું છે સાઈડમાં વયો જાઉં છું, એટલે તમે કેમેરો પોઝ કરી અને આનો સ્ક્રીનશોટ લઈ શકો છો. ખાસ વિદ્યાર્થી મિત્રો ધ્યાન રાખજો, મેં આઈએમપી ક્વેશ્ચન આપ્યા છે, એવું નથી કે આ જ પૂછાશે, પણ આ પ્રશ્ન છેલ્લા 5 વર્ષના પેપરમાંથી મેં ફિલ્ટર કરીને કાઢેલા છે, જે મોસ્ટ આઈએમપી છે અને વારંવાર પૂછાઈ ગયેલા છે વિદ્યાર્થી મિત્રો. હવે આપણે ચેપ્ટર નંબર 5 નું એની તરફ આગળ વધીએ. વિદ્યાર્થી મિત્રો આપણે ચેપ્ટર નંબર 5 ચાલુ કરીએ છીએ. એના આઈએમપી ક્વેશ્ચન્સ કે જુદા જુદા પ્રેસ ટૂલના નામ લખી અને એની કોઈ પણ જે નામ લખીને એના ચાર નામો જે લખો ને એની આકૃતિ સાથે સમજાવવાના છે. પ્રેસ ટૂલની આકૃતિ સાથે સમજાવો. 7 માર્કનો પ્રશ્ન છે, લખી લેજો, પૂછાય છે. પ્રેસ ટૂલનું વર્ગીકરણ કરો. વિદ્યાર્થી મિત્રો હજી કહું છું, આ આકૃતિ શીખી જાજો, 7 માર્કની કમ્પલસરી પૂછાવાની છે. ટનેજ કેપેસિટી અને શોર્ટ હાઈટ આ બેમાંથી એક વસ્તુ 3 માર્કમાં પૂછાઈ શકે છે વિદ્યાર્થી મિત્રો. સેન્ટર ઓફ પ્રેશરની વ્યાખ્યા આપી અને એની બે મેથડ છે, ગ્રાફિકલ મેથડ અને એનાલિસિસ મેથડ. એ બે મેથડ તમારે કોઈ પણ એક મેથડ સમજાવવાની છે. ડાય ક્લિયરન્સની વ્યાખ્યા આપો અને એના કારણે લખો. ક્લિયરન્સની અસરો લખો. તફાવત આપો કમ્પાઉન્ડ ડાય અને પ્રોગ્રેસિવ ડાય. અને વિદ્યાર્થી મિત્રો આ બે એક્ઝામ્પલ છે જેનું તમારે સેન્ટર ઓફ પ્રેશર ફાઇન્ડ કરવાનું છે વિદ્યાર્થી મિત્રો. ખાસ તો આ ચેપ્ટર નંબર 5 હતું વિદ્યાર્થી મિત્રો. આટલા ક્વેશ્ચન ઘણા છે તમારી માટે, તમારી પ્રિપેરેશન કરવા માટે. હું તમને બધા વિદ્યાર્થી મિત્રોને બેસ્ટ ઓફ લક કહેવા માંગુ છું. સિવિલ એન્જિનિયરિંગના સ્ટુડન્ટ્સ માટે હું DRCS નો પણ પેશન, હાર્ડમાં હાર્ડ પેપર મિકેનિકલ એન્જિનિયરિંગ મળવા માટે ટૂલ એન્જિનિયરિંગ અને સિવિલ એન્જિનિયરિંગ મળવા માટે DRCS છે. તો વિદ્યાર્થી મિત્રો હું ઓવરઓવર વિડીયો મૂકતો જઈશ. તમારી યુટ્યુબ ચેનલ ઓમ એન્જિનિયરિંગ ક્લાસીસને સબસ્ક્રાઈબ કરો અને વિદ્યાર્થી મિત્રો તમારા ફ્રેન્ડ સુધી આ વિડીયો પહોંચાડો, જેને ટૂલ એન્જિનિયરિંગના ક્વેશ્ચન્સ મળે અને પૂરેપૂરી માહિતી મળી જાય. થેન્ક યુ.